અનુ પટેલ છે અને હું બનાસકાંઠા જિલ્લામાં લાખણી તાલુકાની ખેરોલા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અને વતન છે અમદાવાદ. સ્ક્રીન પર મળી ગઈ છો? ઓકે, તો આપણે ટાઇટલ છે જેમ કે બનાસકાંઠા જિલ્લાની સફર હે, તો આજે આપણે બધા ફરવા જઈએ બનાસકાંઠા, બરાબર? તો પહેલાં તો આપણે એક જગ્યાએ ભેગા થઈશું, તો આપણા પાટનગરની આજુબાજુ ભેગા થઈએ, ગાંધીનગર. ત્યાંથી આપણે ખાસા મિત્રો છીએ એટલે આપણે લોકોએ એસી વોલ્વોમાં જઈએ, કારણ આપણે બધા બેસી ગયા તો અડાલે જઈને આપણે ગાડી ઉપાડી આપણે પહોંચ્યા મહેસાણા. એ જિલ્લો આપણો એકચ્યુઅલી પૂરો થઈ ગયો. એના પછી પાટણ આવ્યો, પાટણ જિલ્લો બહુ સરસ ઓલા સરે પૂરો કર્યો, સિદ્ધપુર, અને પછી ત્યાંથી પહોંચીએ એટલે આપણે સીધા પાલનપુર પહોંચી ગયા. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, હું ઝૂમ કરીશ તો કદાચ સ્ક્રીન ક્રેક થશે. તો તમને બનાસકાંઠા જિલ્લો દેખાઈ રહ્યો છે. બનાસકાંઠા જિલ્લો આપણે મહેસાણા થઈને બનાસકાંઠા પહોંચી ગયા. હવે બનાસકાંઠા જિલ્લાને એક આંતરરાજ્ય સરહદ અડે છે અને બીજી બધી આંતર જિલ્લા સરહદ અડે છે. તો અહીંયા આપણે જોઈએ કે બનાસકાંઠા જિલ્લાને ઉત્તરમાં રાજસ્થાન સરહદ અડે છે, દક્ષિણમાં પાટણ, પશ્ચિમમાં કચ્છ, અને દક્ષિણ સોરી પૂર્વમાં મહેસાણા અને સાબરકાંઠા. હવે આપણે પાલનપુર આવી ગયા એટલે બધાને ખબર છે પાલનપુરથી આપણે ક્યાં જઈ શકીએ, તો માઉન્ટ આબુ. એટલે જે પાલનપુરથી આપણે આગળ જઈએ તો જે રોડ મળે એ માઉન્ટ આબુનો મળે, એટલે આપણે બધાએ પાલનપુર સર્કલ જોયું હશે. હવે એ પછી આપણે એનાથી આગળ જઈશું, એ પહેલાં થોડી માહિતી લઈ લઈએ કે બનાસકાંઠા જિલ્લામાં એની સ્થાપના 1 મે 1960 દિવસે થઈ અને એ એકચ્યુઅલી બનાસ નદીના કિનારે, બનાસ નદીના નામ પરથી જિલ્લાનું નામ બનાસકાંઠા પાડવામાં આવ્યું અને એનું વડું મથક છે પાલનપુર. બનાસ નદીના કાંઠે વસેલું એટલે બનાસકાંઠું એવું બી કહેવાય છે. અને એનો કુલ વિસ્તાર છે 12,703 સ્ક્વેર કિલોમીટર અને વિસ્તારની દ્રષ્ટિએ એ રાજ્યમાં છે બીજા ક્રમે. અને એની કુલ વસ્તી છે 32,20,506 અને એની વસ્તી ગીચતા છે 233 સ્ક્વેર કિલોમીટર અને એનું લિંગ પ્રમાણ છે 1,000 પુરુષોએ 936 સ્ત્રીઓ અને એનું સાક્ષરતા પ્રમાણ છે 66.39% અને એમાં પાલનપુર જિલ્લામાં સૌથી વધારે સાક્ષરતા દર છે એનો છે 79.60 અને સૌથી ઓછું સાક્ષરતા પ્રમાણ બનાસકાંઠા તાલુકા આમાં અમીરગઢનું છે 51.24 અને એનો આરટીઓ નંબર છે GJ08. હવે આપણે બધા બનાસકાંઠામાં જઈ, હા પ્રેઝન્ટેશન દેખાતું નથી, એવું છે એમ? ઓકે, રેડી હવે આવી ગયું છે કમ્પ્લીટ? ઓકે, મળી ગયું બેન. હા, બનાસકાંઠા જિલ્લાના 14 બેન, તમે ફાઇલ ને ઝૂમ ન કરતા. ઓકે, હું ખાલી મેપ બતાવતી હતી એટલે. બનાસકાંઠા જિલ્લામાં 14 તાલુકા છે અને એ ગુજરાતના સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો છે. જેમ કે એ તાલુકાના નામ છે પાલનપુર, ડીસા, સુઈગામ, લાખણી, ધાનેરા, વાવ, દિયોદર, થરાદ, દાંતા, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ભાભર અને કાંકરેજ. હવે આપણે આલ્ફાબેટ એટલે આપણે સીધા પાલનપુર પહોંચ્યા અને સીધે સીધો જે આપણે અમદાવાદ મહેસાણા હાઈવે, અમદાવાદ પાલનપુર હાઈવે પર, સ્ટેટ હાઈવે પર હતા એ તેમ સીધા સીધા આગળ જઈએ. તો તમે હું થોડું ઝૂમ કરીશ કારણ કે તમે સમજાવવા માટે હું જે બોલું છું. ક્રેક થાય છે સ્ક્રીન? સ્ક્રીન ક્રેક થાય છે. અમીરગઢ તાલુકાના વિશે આપણે સમજીએ
તો અમીરગઢમાં ગુજરાત રાજ્યમાં થયેલી જિલ્લા અને તાલુકાની પુનઃરચના વખતે પાલનપુર તાલુકામાંથી અમીરગઢ તાલુકો છૂટો પડ્યો અને આ સમયે બનાસકાંઠા જિલ્લાના માનનીય કલેક્ટર હતા અનુરાધા મલ અને અમીરગઢ તાલુકાની સ્થાપનાથી 5/11/1997 અને અમીરગઢમાં યાદ રાખવા લાયક છે એક આશ્રમ શાળા જેને બનાસ ગ્રામ વિદ્યાપીઠ તરીકે ઓળખવામાં આવે છે. હવે એના પછી જઈએ અમીરગંડી બાજુમાં આવેલો છે દાંતા તાલુકો. હવે એ દાંતા તાલુકો એ શેના માટે એનું નામ દાંતા તાલુકો પાડવામાં આવ્યું? તો એક દત્તાત્રેય વીર પવિત્ર મતલબ એમના નામ પરથી પાડવામાં આવ્યું દાંતા. હવે દાંતાથી 2 કિલોમીટર દૂર નવાવાસના રસ્તે આ સ્થળ આવેલું છે અને એ જે છે એના પવિત્ર છેલ્લા રાજવી જે હતા એ પવનસિંહ હતા અને એમને 10/11/1926 ની રોજ ગાદી પર આવ્યા પછી એમને સર અને કેસી એસઆઈ નો ઇલકાબ મળ્યો અને 11 તોપોનું માન આપવામાં આવ્યું અને ભારત આઝાદ થયા બાદ દાંતાના મહારાણાને હર હાઈનેસની પદવી આપવામાં આવી. હવે આગળ જઈએ તો કાંકરેજ તાલુકો. તો કાંકરેજ તાલુકો નામ યાદ આવે એટલે તરત જ આપણને કાંકરેજી ઘા યાદ આવે. તો આ કાંકરેજ તાલુકો ક્યાં આવ્યો એ તમે જોઈ શકો છો બરાબર. તો આ જે કાંકરેજ તાલુકો જે છે, ડીસા તાલુકો, પાલનપુર તાલુકો, આ બધા બનાસ નદીના વેણવાળા તાલુકા છે. જ્યાં બનાસ નદીનું પાણી એટલે એ લીલા તાલુકા છે, મતલબ ત્યાં ઘાસચારો ને બધું સારું એવું થાય છે. એટલે કાંકરેજ તાલુકામાં એની ગાય બહુ વખણાય છે. તો એ ગાયનું નામ છે કાંકરેજી ગાય અને કાંકરેજની કાંકરેજ તાલુકાનું મુખ્ય મથક છે શિહોળી અને કદાચ ભાગ્યે જ ક્યાંય જોવા મળતું હોય એવું ગાય માતાનું મંદિર એ કાંકરેજ તાલુકાની અંદર આવેલું છે. હવે જે બનાસ નદીના પટના જેટલા બી તાલુકા જે છે ને એ જે પ્રદેશ છે એને વઢિયાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે અને આ ગાયનું નામ લીધું એટલે વઢિયારી ભેંસ પણ આપણે આ જિલ્લાની આપણે યાદ રાખી શકીએ કે વઢિયારી ભેંસ કયા જિલ્લામાંથી કયા જિલ્લામાં ની વખણાય છે. તો એ બનાસકાંઠા જિલ્લો છે. કાંકરેજી ગાય અને વઢિયારી ભેંસ અને તમે ગાયનું ચિત્ર પણ જોઈ શકો છો. એના પછીનો તાલુકો છે ડીસા. ડીસા તાલુકો પાલનપુરથી ડાબા હાથે તમે જે રોડ પકડો એ રોડ ઉપર જાય નેશનલ હાઈવે 27 છે. હવે એક બીજી તમને માહિતી આપું કે ક્યારે બી નેશનલ હાઈવે હોય કે સ્ટેટ હાઈવે હોય તો એના જે માઇલસ્ટોન લખેલા હોય તો નેશનલ હાઈવેનો જે માઇલસ્ટોન હોય એમાં કયા કલરનો મતલબ એના ઉપરનો ભાગ એને કયા કલરનો રંગવામાં આવે છે જરા કોઈ મને કહેશે? હેલો, નેશનલ હાઈવે પીળા રંગનો છે. હા, નેશનલ હાઈવે પીળા રંગનો અને સ્ટેટ હાઈવે હોય ગ્રીન કલરનો. ગ્રીન. તો આ એક માહિતી કદાચ કામમાં આવે ક્યાંક. ત્યાંથી હવે આપણે પાલનપુરથી ડીસા જઈએ. ત્યાં ડીસા શબ્દ આપણને મગજમાં ડીસા આવે એટલે સૌથી પહેલાં શું આવે? મેં કેમ કીધું પહેલાં કે આપણે એસી વોલ્વોમાં જઈશું એમ, કારણ કે ગરમી બહુ પડે તો ડીસામાં સૌથી વધારે ગરમી પડે છે. ડીસા યાદ આવી જાય અને ડીસાનો થોડો ઇતિહાસ જોઈએ તો ડીસા બનાસ નદીના કાંઠે વસેલું છે. અગાઉ ડીસા મંડુરી એટલે કે જાલોરી વંશની જાગીર થાણું હતું અને 1828 થી 1901 સુધી ડીસા કેથોલિક પાદરી અને દેવળ સાથેની બ્રિટિશ લશ્કરી છાવણી હતું. એટલે અત્યારે સોરી એ વખતે જે બ્રિટિશો ત્યાં વસતા હતા એમાં એને ફિલ્ડ બ્રિગેડ ત્યાંનો ડીસાનો હતો અને એ ડીસા તાલુકામાં એ જે જગ્યા છે ડીસા તાલુકાની ત્યાં પહેલાં આદિવાસીઓને એ બધાનો બહુ ત્રાસ રહેતો હતો. લૂંટાડવો જે
પાલનપુર કચ્છ ને જે જોડે જે હતો પટ્ટો ત્યાં લૂંટાડુઓનો બહુ ત્રાસ રહેતો હતો. એટલે જયારે પાલનપુર સ્ટેટ હતું જયારે અંગ્રેજો ત્યાં આવ્યા તો એ લૂંટફાટ ને રોકવા માટે એ લોકોએ ડીસાની અંદર આવી રીતે પોતાની છાવણી બનાવી અને એમને એક હવાઈ પિલ્લર બનાવ્યો કે જે બહુ ઊંચો હતો ને એના ઉપર ઉભા રહીને રહે આખા વિસ્તારનું પરીક્ષણ કરતા હતા કે કોઈ ભાઈ લૂંટાડુ નથી આવતું કે આમ તેમ. પછી ડીસા એટલા માટે બી ફેમસ છે કે ડીસાની અંદર સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીમાંથી બટાકા સંશોધનનું કેન્દ્ર આવેલું છે. એ સંશોધન કેન્દ્ર બટાકાની નવી નવી જાતો અને બટાકા ઉપર થતા બે ત્રણ મહિનાથી તમે ન્યૂઝમાં જોતા હશો કે ઇન્ડિયા મતલબ ડીસાની અંદર એક ફ્લાયઓવર બનાવવામાં આવ્યો. તો જો ડીસાનો જે ફ્લાયઓવર છે ઇન્ડિયાઝ લાર્જેસ્ટ સેકન્ડ ફ્લાયઓવર છે. ફર્સ્ટ ફ્લાયઓવર મને નથી ખબર ક્યાં આવ્યો પણ જો કોઈને ખબર હોય તો એ કહી શકે. ડીસા ખાતે રૂપિયા 2.23 લાખ અજબના ખર્ચે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ફ્લાયઓવર આકારમાં પામેલ છે જેમાં ડીસાના રાજમંદિર સર્કલથી રિલાયન્સ પેટ્રોલ પંપ સુધી 3.75 કિલોમીટરનો ફ્લાયઓવર બનાવવામાં આવેલ જેનું ઉદઘાટન ટૂંક સમયમાં નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. આ જે ડીસાની અંદર એટલો બધો ટ્રાફિકનો પ્રશ્ન હતો કે જયારે આ બટાકાની સિઝન હોય કે કોઈ બી ખેતીની સિઝન હોય તો ડીસાની અંદર મોટું ખેતીવાડી ઉત્પાદન બજાર આવેલું છે તો એ આખો જે પટ્ટો છે આખો બ્લોક થઈ જતો હતો ડીસાનો. તો એ ટ્રાફિકને દૂર કરવા માટે થઈને આ ફ્લાયઓવર બનાવવામાં આવ્યો. હવે આવ્યું લાખણી. હવે લાખણી તમારે જોવું હોય ને તો હું તમને બતાવું કે લાખણી જે છે એ 3 તાલુકાઓને ભેગા કરીને મતલબ 3 તાલુકાના ગામડાઓને ભેગા કરીને બનાવવામાં આવ્યો છે જેમાં છે ડીસા તાલુકો, દિયોદર તાલુકો અને થરાદ તાલુકો. એટલે જે વચ્ચેનો ભાગ છે ને ત્રણેયના વચ્ચેનો એ ભાગ લાખણી તાલુકા તરીકે અસ્તિત્વમાં આવ્યો 2013માં 17 સપ્ટેમ્બર 2013ની અંદર. એમાં થરાદના 11 અને દિયોદરના 7 ગામ મળીને કુલ 53 ગામનો આખો તાલુકો બનાવવામાં આવ્યો. અને હું જે સ્કૂલમાં અત્યારે જોબ કરું છું એ સ્કૂલ પણ લાખણી તાલુકાની અંદર આવેલી છે. અને અમારા ગામથી અમે જે સ્કૂલમાં છું એને એનાથી 1 કિલોમીટર આગળ જાઓ એટલે ડીસા તાલુકો આવી જાય છે. હવે આગળ જોઈએ તો અહીંયા સુજલામ સુફલામ યોજના અહીંથી પસાર થાય છે જ્યાં હવે આ લાખણી તાલુકાની ફેમસ વસ્તુ તમે કોઈને બી પૂછશો તો નાનું છોકરું બી કહેશે કે ગેડાનું મંદિર, હનુમાનનું ગેડાનું મંદિર. આ મંદિર જે છે એ બહુ જ શ્રદ્ધાથી લોકો ત્યાં એ શ્રીફળ ચડાવે છે અને એ શ્રીફળ વર્ષોથી લોકો ચડાવતા મતલબ વર્ષોથી શ્રીફળ ચડાવે છે ઉપર ઢગલાના ઢગલા થતા જાય છે પણ એ શ્રીફળનું ઉપરનું પડ કાળું નથી પડતું, ખરાબ નથી થતું. એના લીધે લોકો એને લોકોનામાં આસ્થા છે. અને આવું થવાના કારણે ઈસરોની ટીમે હમણાં એના ઉપર પરીક્ષણ માટે ત્યાંની મુલાકાત લીધી. અને બીજું એક ત્યાંનું છે આચાર્ય જયંતસેન સુરી મહારાજનું જન્મસ્થાન પેપરાનું જૈન મંદિર. તમે જોશો તો બનાસકાંઠા તાલુકામાં બહુ બધા શું કહેવાય બહુ બધા મંદિરો આવેલા છે અને જૈનના પેલા જૈન મંદિરો પણ બહુ આવેલા છે બરાબર. એટલે એ તમે મંદિરો એટલા બધા મંદિરો આવશે એમાં સૌથી વધારે શંકર ભગવાનના મંદિર આવશે, જૈન મંદિર આવશે અને માતાના મંદિર આવશે. હવે ત્યાંથી આપણે આગળ જઈએ થરાદ. આપણે આ એક હાઈવે પકડ્યો છે નેશનલ હાઈવે 15. થરાદ વાવ અને સુઈ ગામ અને જોડે છે. હવે આપણે આ ડીસા પાલનપુર થી ગઈને ડીસાથી હવે સીધા આવ્યા થરાદ બરાબર. હવે થરાદમાં આપણા
એક સાહેબ અહીંયા છે, અમરાભાઈ સાહેબ થરાદના સ્કૂલમાં જ છે, તો એમના ઘરે આપણે રેસ્ટ કરીશું. ક્યારના સવારથી નીકળ્યા છીએ વોલ્વોમાં, તો આપણે ત્યાં એના માટે થરાદનું એક ઐતિહાસિક નામ છે, એનું નામ છે થિરપુર. થરાશયની સ્થાપના થિરપાલ ધરુએ સંવત 101માં થિરપુરની સ્થાપના કરી, અને થરા સાતમી, મતલબ જેમ આપણે સોમનાથનો ઇતિહાસ છે કે કેટલી વાર તૂટ્યું અને બન્યું મંદિર, એવી રીતે થરાદ બી સાતમી વાર વસેલું છે. સાત વખત એ ફરીથી વસ્યું એમ. દિલવાડાના કલાત્મક દિરાસરો બાંધનાર વસ્તુપાર અને તેજપાલની માતા કુમાર દેવીનું એ વતન છે. થરાદથી પાકિસ્તાની સરહદ અને રાજસ્થાની સરહદ નજીક આવેલી છે. આ શહેરમાં વાઘેલા રાજપૂતોનું શાસન હતું અને મુખ્યત્વે હિન્દુઓની વસ્તી છે. ખેતી, હીરા ઉદ્યોગ અહીંનો વ્યવસાય છે. એટલે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 15 મેં હમણાં તમને વાત કરી, અને એનું અત્યારે 68 થઈ ગયું, જે કોરિડોર બને છે. ગુજરાતનું આ પ્રથમ મુખ્ય નગર છે. ભારત સરકારનો મહત્વનો પ્રોજેક્ટ એટલે કે ભારતમાલા મુખ્ય કોરિડોર હાઈવે અહીંથી પસાર થાય છે, જે કાર્ય અત્યારે પ્રગતિ પર છે. 20 માર્ચ 2018 રોજ શહેરની સ્થાપનાને 1973 વર્ષ પૂરા થયા, એટલે તમે વિચારી શકો કે કેટલું જૂનું હશે આ થરાદ સિટી. આ સમયે ગુજરાતના અત્યારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે થિરપાલ ધરુની પ્રતિમા, એટલે આખું આ થરાદજીના લીધે જેને સ્થાપના કરી થરાદની, એ કોણ છે તો થિરપાલ ધરુ, એની જે પ્રતિમા છે એનું અનાવરણ કોના હસ્તે કરવામાં આવ્યું, તો વિજયભાઈ રૂપાણીના હસ્તે. હવે આપણે બધાને ખબર છે કે ગેસ હોય કે એરપોર્ટ હોય, બધું જેને લઈ લીધું એ છે ગૌતમ અદાણી, એ થરાદના વતની છે. અને એમને હમણાં જ એક આપણને સરસ મજાનો થરાદમાં ઓક્સિજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. એ જે ઓક્સિજન પ્લાન્ટ જે છે એ રેફરલ હોસ્પિટલ થરાદ ખાતે આવેલી છે, એમાં એનું ઉદઘાટન કરવામાં આવ્યું. અને ઓક્સિજન પ્લાન્ટની કેપેસિટી છે કે 125 જેટલી બોટલનું એક દિવસમાં પ્રોડક્શન કરી શકે છે. અને હવે બીજું છે થરાદમાં, સ્ક્રીન દેખાતી નથી બેન. ભવ્ય મેળો ભરાય છે, અને ત્યાં નર્મદાની 435 કિલોમીટર જે કેનાલ છે આપણે જોઈ શકીએ છીએ. અને થરાદ ખાતે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંલગ્ન રાજ્યની સૌથી મોટી સરકારી એગ્રીકલ્ચર કોલેજ આવેલી છે. હવે થરાદથી આગળ આપણે વાવ જઈશું. વાવમાં સખત ગરમી પડે, સખત ઠંડી પડે, આ બધા તમે જોઈ શકો છો કે આ ડીસાથી થોડા થોડા જેમ જેમ આગળ જઈએ ત્યાં રણ પ્રદેશ ચાલુ થતું, મતલબ રણ જેવા વિસ્તારો હોય છે વધારે માટીવાળા, અને ગરમ વિસ્તાર બી હોય છે. હવે વાવ એક તાલુકો જે છે એનું નામ એક સ્ટોરી પરથી બનવામાં આવ્યું છે. જે વાવ જે છે એમાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે રાવ પૂજાજી જે હતા એમના, એક મિનિટ, રાવ પૂજાજી ઉપર ચઢાઈ કરે, અંગ્રેજ દિલ્હીના સલ્તનતે એના ઉપર ચઢાઈ કરી અને એમને મારી નાખ્યા. તો એમની જે રાણી હતી એ વખતે સગર્ભા હતા, તો એમને વજાજી નામનો પુત્ર થયો, પણ ત્રય લીધો, થરાદની અંદર છુપાયા એ, સોરી વાવની અંદર. અને ત્યાંથી એમને એમના પુત્રને મોટો કર્યો, અને જે રાજા હતા પારકરના જે રાજા હતા એમને પોતાની છોકરીનું શક પણ એ વજાજી માટે મોકલાવ્યું, તો રાણીએ એનો સ્વીકાર કર્યો. પણ એ ગરીબ અવસ્થામાં હોવાથી ત્યાં
વચવામાં જાન લઈને જઈ શકે એમ નતા. તો એ વખતે જે રાજાએ છે એમની છોકરીને, એ જે કુવરી છે, એમને વાવ મોકલ્યા. પણ પોચતા પોચતા મોડું થઈ ગયું એટલે એમના જે લગ્નનું મુહૂર્ત હતું એ વીતી ગયું. અને એના પછી 6 મહિના પછી હતું બીજું મુહૂર્ત. તો એ વખતે કુવરીને એવું થયું કે હવે હું અહીંયા બેઠા બેઠા શું કરું. તો એમને એવું થયું કે ચલો એવું કંઈ કામ કરું કે જેના લીધે હું વર્ષો સુધી ઓળખાવું. તો એમને વાવ ખોદવાનું શરૂ કર્યું. તો એમને 6 મહિના સુધી વાવ, 3 વાવ ખોદી. એટલે એ બધી જે વાવ છે એ કુવરીની વાવ તરીકે ઓળખાતી હતી. અને એ પ્રદેશ બી એવી રીતે ઓળખાતો હતો. ધીમે ધીમે કુવરી શબ્દ નીકળી ગયો અને એ પ્રદેશ અત્યારે વાવ તરીકે ઓળખાય છે. આ તાલુકામાં ખીમાણા વાસમાં લખાપીર દાદા મંદિર, પછી ધીમામાં ધરણીધર ભગવાન. એટલે આ ધીમાનું ધરણીધર ભગવાન જોડે શ્રી કૃષ્ણની સ્ટોરી જોઈન્ટ થયેલી છે. જ્યારે કંસને મારવા જતા હતા ત્યારની કંઈક એક સ્ટોરી છે. પછી જૈન દેરાસર અને કપિલેશ્વર મહાદેવ, વિશ્વકર્મા મંદિર, ગાયત્રી મંદિર, દૈયપ ગોકુલનગર ગામમાં શ્રી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે. એટલે આ બધા મંદિર યાદ રાખવા બી થોડા કાંઠા છે. હવે આવ્યો સુઈગામ તાલુકો. સુઈગામ જોવું હોય તો આ વાવના વાવમાંથી જ એને જુદો કરવામાં આવ્યો. ત્યાંથી કચ્છનું રણ અને પાકિસ્તાની સરહદ આપણે જોઈ શકીએ છીએ. હવે સુઈગામ સુઈ નામના રબારીએ વસાવેલા નેસડાણે અત્યારે સુઈ ગામ તરીકે ઓળખવામાં આવે છે. કચ્છના રણથી 6 માઇલ્સ એટલે કે 9.7 કિલોમીટર દૂર નાની ટીકરી પર વસેલું છે. આ ગામ રણથી પેલે પાર આવેલા પારકર જવા માટેનું શરૂઆતનું ગામ છે. ગામથી 35 થી 40 કિલોમીટર પર ભારતની સીમા પૂરી થઈ જાય છે. એટલે આ સરહદ ઉપર આવેલું છે. એટલે મેં તમને કીધું ને કે એક ઇન્ટરનેશનલ બોર્ડર બી અડે છે. એ જગ્યાએ સીમા સુરક્ષા દળની ચોકી આવેલ છે. આ વિસ્તારના જ રણછોડદાસ પગીએ પોતે આ વિસ્તારના ભૂમ્યા હોવાને કારણે યુદ્ધના સમયગાળા દરમિયાન ભારતીય સેનાને મદદ કરી હતી. તો ભારતીય સેનાને મદદ કરી તો એમના માન હેઠળ ભારતીય સેનાએ એ ચોકીનું નામ રણછોડ પગી ચોકી તરીકે રાખ્યું. હવે 4 ડિસેમ્બર 2000 કાર્યક્રમ નું આયોજન ગુજરાત પ્રવાસન અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવે છે અને રિટ્રીટ પરેડની શરૂઆત કરવામાં. આ તમે ફોટોઝમાં જોઈ શકો છો વાઘા બોર્ડર જેવી બોર્ડરનું અને નડાબેટ. અહીંયા એક નાડેશ્વરી માતાનું મંદિર આવેલું છે. આ નાડેશ્વરી માતા જે છે સુરક્ષાની માતા તરીકે ઓળખવામાં આવે છે એમને. તો જે રાજા નવગણ હતા એમની બહેનને મુસ્લિમ હુકુમતે, મતલબ એમની બહેનને બચાવવા જતા હતા એરાએ. તો વચ્ચે એમને ચારણ જે કન્યાઓ હતી ને એમને રસ્તો પૂછ્યો અને એ ચારણ કન્યાઓએ એમને રસ્તો બતાવ્યો. એ ચારણ કન્યાને નાળેશ્વરી માતા કહેવામાં આવે છે. અને એ આ જે ચારણ કન્યા આપણે ઝવેરચંદ મેઘાણી 14 વર્ષની ચારણ કન્યા જે કાવ્ય છે એના જોડે કનેક્ટેડ કરવામાં આવી હતી. આ એક બુકની અંદર મેં લાઈન વાંચી હતી. કેટલી ઓથેન્ટિક છે એ મને નથી ખબર. પોતાની બેન જહલની વારે ચડેલા રાણા નવગરને આયશ્રી વરુડીએ બાણ પર બેસીને રક્ષણ આપ્યું હતું અને કુલડીમાંથી કટકને જમાડ્યાની કથા પ્રચલિત છે. આ રીતે રિવાજ મુજબ અત્યારે બી ત્યાં એવી રીતે લોકોને જમાડવામાં આવે છે. આ ઉપરાંત 1971માં ભારત પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન ભારત બંધ થઈ ગઈ છે. કેમ આવું થાય છે? હવે હજુ બી નથી આવતું. હજી મળી નથી સ્ક્રીન. એક મિનિટ. હવે આ તાલુકામાં ફેમસ શું હશે કે એવું કઈ? તો વડગામ તાલુકો ધાન્યધર તરીકે ઓળખાય છે અને ગલબાભાઈ નાનજીભાઈ પટેલ
જેમણે બનાસ ડેરીની સ્થાપના કરી એમનો જન્મ નાળાસર ગામમાં થયો હતો. પછી બીજા કોઈ વ્યક્તિ છે જેમ કે કાલિદાસ ભુજક એ સ્વતંત્ર સેનાની હતા. પછી મગરવાડા ગામમાં મણિભદ્ર વીર મહારાજનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. પછી વડગામની અંદર મુકેશ્વર નજીક મુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ સરસ્વતી નદી ઉપર આવેલું છે. પછી છે મજાદર રામાપીર તથા તેમની સેવિકા ડાલીબાઈનું સમાધિ આવેલી છે. અને એરવી 250 વર્ષ જૂનું મંદિર છે. અને ત્યાં મેળો ભરાય ત્યારે ઝુમ્મરો અને ઘોડા ચડાવવામાં આવે છે. પછી ગુરુનો બોખરો એ મુમનવાસ ગામે સ્થિર છે. અને નાના બાળકોની બાબરી કરવાની હોય તો ત્યાં ગુરુના બોખરે લઈ જાય છે. અને ટેકરી પર પણિયારી આશ્રમ આવેલો છે. હવે પાલનપુર તાલુકો, તો પાછા ગોર ફરી આપણે આવી ગયા પાલનપુર ઉપર. તો પાલનપુર તો આપણે બધા પહેલા જોઈ જ લીધું. તો પાલનપુર જે તાલુકો છે એને બહુ બધા નામથી ઓળખવામાં આવે છે, કારણ કે એની ઘણી બધી વિશેષતાઓ છે. એને પ્રહલાદનગર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે જે પરમાર વંશના જે રાજા હતા પ્રહલાદ દેવ, એમના નામ પરથી એનું નામ પ્રહલાદનગર પડ્યું. અને પાલનપુરને ચંદ્રાવતી નગરી પણ કહેવામાં આવતું હતું. અને નવાબી નગર, તો અહીંયા ઘણા બધા નવાબોનો જન્મ થયેલો છે એટલે નવાબી નગર. પછી અહીંયા બહુ બધા બગીચાઓ આવેલા છે એટલે એને સુગંધીઓનું શહેર. પછી ફૂલોનું શહેર, તો અહીંયા ગુલાબની ખેતી ખાસી થાય છે. પછી અહીંયા શાયરનું શહેર અને કિસાનની ભૂમિ. હવે ઇતિહાસ, પાલનપુરનું જૂનું નામ પ્રહલાદપુર હતું. પરમાર વંશ દ્વારા શાસિત ઐતિહાસિક નગર ચંદ્રાવતી સાથેના સંબંધથી શરૂ થાય છે. આ શહેરને વસાવનાર આબુના શાસક પ્રહલાદદેવ પરમાર હતા. અને 17મી સદીમાં પ્રહલાદપુર રાજ્યનું શાસન 1377માં જાલોરમાં સ્થાપિત લુણી જાતિના શાસન હેઠળ આવ્યું. આ વંશ ઔરંગઝેબના મૃત્યુ પછી મુગલ રાજ્યની પડતી પછીની 18મી સદીની શરૂઆતનો સમયગાળો છે. હવે જ્યારે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ અહીંયા આશ્રય લેવા માટે પૂછ્યું, ત્યારે 1817માં પ્રહલાદપુર એજન્સી તરીકે બ્રિટિશ લોકોએ ત્યાં સ્થાપ્યું એમનું. અને એ વખતે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે એ વખતે પાલનપુરના રાજા હતા રસુલ ખાન, તેમણે પાલનપુરને ભારત સાથે જોડ્યું. એનો ઇતિહાસ છે, એમાં ઘણા બધા 7 દરવાજા આવેલા છે. એમાં અત્યારે ખાલી મીરાદાતાનો દરવાજો હયાત છે. પાલનપુરની અંદર અત્તરના ઉદ્યોગ માટે પણ જાણીતું છે એટલે એને અત્તરની નગરી કહેવામાં આવે છે. અને બાગબાન કરીને જે અત્તર છે આખા ભારતમાં ફેમસ છે. પછી મીઠી વાવ, પાલનપુર શહેરમાં આવેલી પ્રાચીન અને ઐતિહાસિક વાવ છે. 8મી સદીમાં બંધાયેલી આ વાવ પરમાર વંશના શાસનની એકમાત્ર નિશાની તરીકે બાકી રહી છે. પછી કીર્તિસ્તંભ, તો આ કીર્તિસ્તંભની સ્થાપના બી મતલબ એનું ઉદ્ઘાટન બિકાનેરના મહારાજા જનરલ સર ગંગાસિંહજી દ્વારા કરવામાં આવ્યું હતું. હવે પાતાળેશ્વર મહાદેવનું મંદિર ગુર્જર સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ તરીકે પ્રખ્યાત છે. તમને પૂછવામાં આવે કે સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ કયા જિલ્લામાં આવેલું છે, તો બનાસકાંઠા. અને સ્થળ છે પાતાળેશ્વર મહાદેવ. હવે આની પાછળ બી એક આખી સ્ટોરી છે કે જ્યારે કર્ણદેવ જે હતા એમને મીનદેવી જોડે લગ્ન કર્યા, પણ બહુ ટાઈમ સુધી એમને સંતાન સુખ નહોતું મળ્યું. તો પછી કર્ણદેવે બીજા લગ્ન કર્યા. તો એ જ્યારે બીજા લગ્ન કર્યા ત્યારે મીનદેવી સગર્ભા રહ્યા. તો એમની જે બીજી રાણી છે એમને ઈર્ષાના લીધે એમને વશીકરણ કરીને મીનદેવી પર એવું કંઈ કર્યું કે એમ કે તારું સંતાન તારા ગર્ભમાં મૃત્યુ, મતલબ તને પુત્ર નહીં જન્મે એમ એવું કંઈક. તો મીનળદેવીને આ વસ્તુથી બહુ ખોટું લાગ્યું એટલે એ પગપાળા યાત્રા પર નીકળી ગયા અને ચાલતા ચાલતા એ અહીંયા પહોંચ્યા.
કાશી જતા હતા તો અહીંયા એક સાધુ જે હતા એમને એમને બધા પાઠ મતલબ એમને સમજાયા અને એમને જોડે ભક્તિ કરાવી તો ત્યાંથી એ વખતે એ ખોદકામ કરતા એક મહાદેવનું મંદિર નીકળ્યું અને એ મહાદેવના મંદિરને પાતરેશ્વર મહાદેવનું મંદિર કહેવામાં આવે છે. હવે નદીઓ વિશે જોઈએ તો બનાસ નદી અહીંયાની ત્રણ નદી વધારે પ્રખ્યાત છે, રૂપીન, બનાસ અને સરસ્વતી. તો બનાસ નદી જોઈએ, બનાસ નદીને કહીએ ને તો એ ગાંડી નદી છે. એને જ્યારે સૂકી હોય મતલબ જ્યારે એનું ઉદગમ સ્થાન છે અરવલ્લીની પર્વતમાળા અને ત્યાંથી તે બનાસકાંઠામાં પ્રવેશે છે અને કચ્છના નાના રણમાં અંત પામે છે. આ નદી દરિયાને મળતી નથી એટલે એને કુવારિકા નદી કે અંતસ્થ નદી તરીકે ઓળખવામાં આવે છે. એની લંબાઈ છે 266 કિલોમીટર. સીપુ નદી બનાસ નદીના જમણા કાંઠે આવેલી છે અને ડાબા કાંઠાની નદીઓ છે ખારી નદી, બનાસ, સુકલી નદી, બાલારામ નદી, સુકેત નદી, સેવરણ નદી. દાંતીવાડા બંધ બાંધવામાં આવ્યો છે. પછીની નદી છે સીપુ નદી જે રાજસ્થાન રાજ્યના સિહોર અને માઉન્ટ આબુના ડુંગરમાંથી નીકળે છે અને એની પર સીપુ ડેમ બાંધવામાં આવેલો છે. પછી છે સરસ્વતી નદી જે અંબાજી નજીક આવેલા કોટેશ્વર પાસેના ડુંગરમાંથી નીકળે છે અને કચ્છના રણને મળી છે. હવે સિદ્ધપુરની જે સરસ્વતી નદીનો જે મેઇન પોઈન્ટ કહેવાય કે સિદ્ધપુર પાટણ એ આપણે આગળ અને સરસ્વતી નદી કુવારિકા તરીકે ઓળખાય છે અને એનો ઉલ્લેખ આપણા ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદમાં અલગ અલગ મંડળો અને સ્તુતિઓમાં ગાવામાં આવ્યો છે. એનું નામ સમુદ્ર ધાગા બી એ તરીકે બી ઓળખવામાં આવે છે અને સરસ્વતી નદી પર એની નજીક એક પાંડવા નામનું ગામ આવેલું છે એના જોડે પણ એક સ્ટોરી છે. પાંડવો જ્યારે ગુપ્તવાસમાં હતા ત્યારે એ લોકો અહીંયા આ ભાગે વખતે જંગલોથી ભરાયેલો હતો ત્યારે એ લોકો અહીંયા આશ્રય લેવાનું વિચાર્યું અને યુધિષ્ઠિરે જે હતા એમને એવું વચન હતું કે એ શંકર ભગવાનની મતલબ મૂર્તિને દર્શન કરે પછી જે પાણી અને ખોરાકનો ધારણ કરી શકે. તો એ વખતે એવા જંગલમાં ક્યાંય શંકર ભગવાનની મૂર્તિ નહોતી તો ભીમે પહાડ ખોતર્યો અને ત્યાં ગોખલું બનાવ્યું અને એમાં એમને શિવલિંગ બનાવ્યું. તો એ જે શિવલિંગ છે એને કહેવામાં આવે છે મુક્તેશ્વર મહાદેવનું મંદિર અને એ લોકો એ વખતે એમના પિતાની શાંતિ માટે ત્યાં પિતૃતર્પણ વિધિ બી કરી. અને આપણને એ બી ખબર છે કે સિદ્ધપુરમાં આગળ જઈએ મતલબ સરસ્વતી નદીમાં આગળ વધતા જઈએ પાલનપુરથી આગળ તો સિદ્ધપુરમાં તે માતૃશ્રાદ્ધ માટે પણ વખણાય છે. હવે બીજી નદીઓ છે રૂપેણ, આ બીજી બનાસકાંઠાની નદીઓ જે છે એ નાની મોટી નદીઓ કરીને ખાસી નદીઓ બી છે પણ બનાસકાંઠામાં નદીઓ છે પણ તો બી એ સૂકો પ્રદેશ છે પર્વતો. તો બનાસકાંઠા જિલ્લાનું ભૂપૃષ્ઠ જંગલો, પર્વતો અને રણ આ બધી જ વસ્તુ એની અંદર આવેલી છે એટલે વિશ્વમાં આબોહવા પ્રમાણે વિશ્વમાં આબોહવા બી કહી શકીએ એમાં. તો ગુજરાતના બીજા નંબરનો ઊંચાઈ ધરાવતો પર્વત જેસોર પર્વત, આ ઉપરાંત હાથીદરા, ગઢા, ચોટીલો, દિવાનીઓ, બાલારામ, વીરપુર, આસાસુર, ગબ્બર, કોટેશ્વર, માણિકના જેવા પર્વતો આવેલા છે. એમાં અરવલ્લી જે છે એ અરવલ્લી ગિરિમાળા જે એની લંબાઈ 692 કિલોમીટર છે. એનો મતલબ માઉન્ટ આબુમાં આવેલું ગુરુ શિખરિયા પર્વતમાળાનો સૌથી ઊંચું શિખર છે અને એની ઊંચાઈ 5,653 છે. હવે
વન્યજીવન, તો વન્યજીવન બાલારામ અંબાજી વન્ય અભયારણ્ય આવેલું છે, જેની સ્થાપના 7 ઓગસ્ટ 1989 ના દિવસે કરવામાં આવી. અને બીજું છે જેસોર રીંછ અભયારણ્ય, જે IUCN દ્વારા IUCN દ્વારા 4th શ્રેણીનું અભયારણ્ય કહેવામાં આવે છે. થોડીક એની ઇન્ફોર્મેશન છે. IUCN નું પૂરું નામ છે ઇન્ટરનેશનલ યુનિયન ઓફ કન્ઝર્વેટિવ ઓફ નેચર. એની સ્થાપના 5 ઓગસ્ટ 1948 કરવામાં આવી. એટલે આખા વર્લ્ડ માટેનું આ જે કન્ઝર્વેટિવ એરિયા હોય એના માટે એ લોકો એને કેટેગરીમાં મૂકે છે, ને એ પ્રમાણે એને કન્ઝર્વેશન કરવામાં મદદરૂપ થાય છે. પછી છે આની અંદર જેસોર જે છે એ રીંછ અભયારણ્ય, રીંછ માટેનું અભયારણ્ય છે, જે નીલગાય અને જરખ જેવા પ્રાણીઓનું પણ સમાવેશ થાય છે એની અંદર. બાલારામ નદી અભયારણ્યમાંથી વહે છે અને જે થાના રણને આગળ વધતું અટકાવે છે. અને એની મુલાકાત લેવી હોય તો એનો બેસ્ટ સમય છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો. હવે આગળ જઈએ તો અંબાજી માતાનું મંદિર, જે બધાને ખબર છે કે એનું સદ બહુ વધારે છે. તો અંબાજી માતાનું મંદિર જે છે એની એ બહુ પુરાણી એક કથા છે કે જ્યારે દત્ત પ્રજાપતિ દત્ત જે હતા, જે બ્રહ્માના પુત્ર, એમને યજ્ઞ રાખ્યો હતો, જે યજ્ઞનું નામ છે બૃહસ્પતિ શક. એના માટે એમને ઘણા બધા દેવતાઓને આમંત્રિત કર્યા હતા, પણ એમને એમના જે જમાઈ થાય એટલે પાર્વતી માતાના પિતા છે દક્ષ, તો એમને શંકર ભગવાનને આમંત્રણ નહોતું આપ્યું. એટલે શંકર ભગવાને પાર્વતી માતાને કીધું કે તમે ત્યાં ના જતા, તો પણ પાર્વતી માતા ત્યાં જાય છે. અને ત્યાં ગયા પછી એ પોતાના પતિ વિશે બહુ ખરાબ બધું સાંભળે છે, એટલે ત્યાં એમને સહન નથી થતું, તો એ કુંડની અંદર પડીને દેહ ત્યાગ કરે છે. તો આ વસ્તુ શંકર ભગવાનને ખબર પડે છે. શંકર ભગવાન પાર્વતી માતાના શબને લઈને તાંડવ કરે છે. આ જોઈને વિષ્ણુ ભગવાનને એવું લાગે છે કે આ પૃથ્વીનો વિનાશ થઈ જશે એમ, એટલે એ પોતાનું ચક્ર મોકલે છે અને જે પાર્વતી માતા હતા એમના શરીરના ટુકડા થાય છે, અને એ 52 ટુકડા થાય છે. જ્યાં જ્યાં જે ટુકડા પડે છે એ જગ્યાએ દેવી અને ભૈરવના મતલબ રૂપ ધારણ કરે છે. એમાંનું જે અંબાજી માતાનું જે મંદિર છે ત્યાં પાર્વતી માતાનો હૃદયનો ટુકડો પડ્યો હતો. પછી આગળ આ અંબાજી માતાનું મંદિર એટલું બી મતલબ ફેમસ છે કે રામાયણમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે રામ સીતાને શોધવા અર્બુદ જંગલમાં ગયા ત્યારે શૃંગી ઋષિના આશ્રમમાં ગયા હતા, ત્યારે એમને એવું કીધું કે તમારે જો તમારે વરદાન જોઈતું હોય રાવણને મારવા માટે, તો તમે અંબા માતાનું સત કરો. તો એમને અંબા માતાએ એમને અજય બાણ આપ્યું. તો આપણે બધાને ખબર છે કે રાજા રામે રાવણને મારવા માટે અજય બાણ છોડ્યું હતું, તો એ એમને અહીંયાથી અંબા માતાથી મળ્યું હતું. પછી જે અંબાજી માતાનું જે મંદિર છે ત્યાં મૂર્તિ નથી, ત્યાં વિસા યંત્ર છે, જેની અંદર 51 અક્ષર હોવાનું માનવામાં આવે છે. અને આવું જે શ્રીયંત્ર છે એ બીજું ઉજ્જૈનમાં અને નેપાળના શક્તિપીઠોમાં છે. ગુજરાતમાં 4 શક્તિપીઠોમાંનું આ એક છે. પછી આ જે દાંતાના રાજી પરિવારની માલિકી હેઠળ છે આ મંદિર હતું, એ હવે 1963માં સુપ્રીમ કોર્ટ દ્વારા સરકારે કબજા લીધા બાદ બનાસકાંઠા કલેક્ટરના હોદ્દાની રૂએ ચેરમેન પદે ગુજરાત સરકાર દ્વારા આરાથુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વહીવટ કરવામાં આવે છે. અહીંયા ભાદરવી પૂનમે મેળો ભરાય છે. આરાસુરીમાં અંબાના મંદિરને સોનાથી મઢવાનું કામ સંપૂર્ણ મતલબ પૂર્ણ થવા આવ્યું છે. એનું આખું ઉપરનો જે મઠ છે એ સોનાથી, એનું શિખર સોનાથી લાદી દેવાનું છે. એની બાજુમાં ગબ્બર આવ્યો છે, એના 999 પગથિયા છે અને ત્યાં અખંડ જ્યોત ચાલે છે. હવે બાલારામ નદીના કિનારે આવેલું સ્થળ સૌંદર્ય અને ભક્તિનો સંવય એટલે બાલારામ. અહીંના બાલારામ મંદિરના શિવલિંગ ઉપર ડુંગરમાંથી
અવિરતપણે જળનું નીકળે છે. અહીંયા જોવાલાયક બાલારામ પેલેસ છે, જે તમને બધાને ખબર હોય સૂર્યવંશમ પિક્ચરની અંદર આ પેલેસ બતાવવામાં આવ્યો છે. 6 દિવસમાં અમિતાભ બચ્ચનની વાઈફ કલેક્ટર બની જાય. પછી અહીંયા ફેમસ છે મણિભદ્ર વીર મહારાજનું મંદિર મગરવાડા, એ બી આપણે આગળ જોયું. પછી શેભર ગોગ મહારાજનું મંદિર વડગામ તાલુકાના સેમ્ભર ગામે, અતિ પ્રાચીન સ્થળ છે. પછી ધરણીધર, મેં કીધું હતું ને ધીમા કરીને ગામ છે, જ્યારે આપણે થરાદની વાત કરતા હતા ત્યારે. તો ભગવાન શ્રી કૃષ્ણ કંસનો વધ કર્યા પછી દ્વારકા જવા નીકળ્યા ત્યારે રસ્તામાં બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ધીમા ગામ આવ્યું, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણને પોતાની સાથે આવતા નંદને રોકાઈ જવા જણાવ્યું. આખી એની સ્ટોરી છે. પછી કપિલ મુનિ દ્વારા બનાવેલું કપિલેશ્વર મંદિર. પછી કુંભારિયાના દેરા, કુંભારિયાના દેરા તો આપણે બધાને ખબર છે કે જૈન મંદિરો છે ત્યાં, અને ત્યાં મસ્ત કોતરણી કરવામાં આવી છે. અને કુંભારિયાના દેરા વિમલ શાહના પત્ની સુમંગલા એમને બનાવડાયા હતા. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બનાસ ડેરીની સ્થાપના આગળ મેં કીધું કે ગલબાભાઈ પટેલે કરી હતી. 1969માં ગુજરાત સહકારી મંડળી NDDB જે છે બોર્ડ દ્વારા ફ્લડ ઓપરેશન હેઠળ એની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં 1200 જેટલા ગામોમાં દૂધ સહકારી ડેરી છે. અને 3 ઓક્ટોબર 2008માં આ ડેરીને એશિયાની નંબર 1 દૂધ ઉત્પાદન ડેરીનો ખિતાબ મળેલ છે. આ પ્રશ્ન પૂછાઈ શકે. અને બનાસ ડેરીની અંદર દૂધની પ્રોડક્ટ્સના અલગ અલગ યુનિટ્સ આવેલા છે. અને આપણે કહી શકીએ કે બનાસકાંઠાની અંદર સૌથી વધારે પશુપાલકો અને ખેડૂતો આવેલા છે. થોડીક વિશેષતા જોઈ લઈએ તો બનાસકાંઠામાં સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો છે. બનાસ ડેરી એશિયાની સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી ડેરી છે. ગુજરાત સૌથી વધુ દાડમનું ઉત્પાદન લાખણી તાલુકામાં થાય છે બનાસકાંઠાના. ગુજરાતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠામાં થાય છે. એકમાત્ર વૃક્ષ મંદિર ડીસા તાલુકાના મુડેઠા ગામમાં આવેલું છે. તાંબુ જસસ સીસુ ગુજરાતના માત્ર દાંતા તાલુકામાંથી મળી આવે છે. પછી અંગ્રેજો દ્વારા બાંધવામાં આવેલી ઐતિહાસિક ઇમારત હવાઈ પિલર ડીસા ખાતે છે. શ્રીફળનું મંદિર ગીરા હનુમાન. સૌથી વધારે કોલ્ડ સ્ટોરેજ ભારતમાં સૌથી વધારે કોલ્ડ સ્ટોરેજ બનાસકાંઠા જિલ્લામાં આવેલા છે. પછી અમીરગઢ તાલુકામાં આવેલું ગંગા યમુના કુંડમાં આજ દિવસ સુધી પાણી સુકાયું નથી. ફુવારા પદ્ધતિથી સૌથી વધારે ખેતી ડીસા તાલુકામાં થાય છે. આ પ્રશ્ન પૂછાયો તો બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું લોકનૃત્ય મીરાયો પ્રખ્યાત છે, જેને હુંડીલા તરીકે ગવાય છે. આ પ્રશ્ન ટેટ કે ટાટની એક્ઝામમાં પૂછાયો હતો. કૃષિ યુનિવર્સિટી આવેલી છે. પછી વુલેસ્ટોનાઇટ કરીને જે ખનિજ છે, એકમાત્ર પાલનપુરમાંથી મળી આવે છે. વુલેસ્ટોનાઇટ જે ખનિજ છે એનો ઉપયોગ જે ટાઇલ્સ હોય છે એ ટાઇલ્સને ચમકાવવા માટે કરવામાં આવે છે. જે ચમક હોય ને એ એનાથી આવે છે. વઢિયારી ભેંસ બટેકા સંશોધન કેન્દ્ર અને કાંકરેજી ગાય. તો આટલું બનાસકાંઠા વિશે ઇન્ફોર્મેશન મારી જોડે હતી. હવે બીજું રમીલાબેન જોડે કઈ હોય તો એ કહી શકે છે. ખૂબ ખૂબ સરસ બેન, લગભગ બનાસકાંઠા વિશે બધા જ મુદ્દા આવરાઈ ગયા છે. એક જ મુદ્દો રહી ગયો છે, એ કે દાંતીવાડામાં કઠોળ સંશોધન કેન્દ્ર આવેલું છે, એને પલ્સ રિસર્ચ સ્ટેશન કહેવામાં આવે છે. તેમજ ગોબર ગ્લેસ પ્લાન્ટ પણ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં આવેલો છે. અને ગુજરાતનો સૌથી વધુ ઉત્પાદન બાજરીનું
તેમજ બટેટાનું બનાસકાંઠાથી છતાં અમરાભાઈ ધ્યાન દોરી શકો. હેલો મોટા ભાગે આવી ગઈ છે માહિતી. બાકીના કોઈ મિત્રો ને પૂછતા કરવી હોય તો આપણે છેલ્લે ટાઈમ લઈ લેશું, અથવા હું માનું ત્યાં સુધી ઘણો બધો ટાઈમ થઈ ગયો છે તો કદાચ આજે બાકીના જિલ્લાને આપણે ટોપ રાખીએ. મિત્રો, બનાસકાંઠા વિશે માહિતી બંને બહેનો આપી છે, એના વિશે કોઈને કઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો અથવા પૂર્તતા પણ કરી શકો છો. લાખણીની દાડમ સૌથી વધારે એ બધ થાય છે. જે પરીક્ષામાં પૂછાઈ શકે તો એક બે મુદ્દા લઈ લઉં છું. આપણે નકશામાં જોઈએ તો ગુજરાતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે, જે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ માંથી પસાર થાય છે. તો બનાસકાંઠા માત્ર એક એવો જિલ્લો છે ગુજરાતનો કે જે કર્કવૃતની ઉપર આવેલો છે. બીજા બધા જિલ્લા કાં તો કર્કવૃતની નીચે છે કાં તો એમાંથી કર્કવૃત પસાર થાય છે. તો આવો પણ એક પ્રશ્ન પૂછાઈ શકે એમ છે કે પૂછાયેલો છે કે ગુજરાતનો એવો કયો જિલ્લો છે કે જે સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે? તો બનાસકાંઠા છે. બીજા બધા કર્કવૃત અને સુરતની વચ્ચે આવેલા જિલ્લા છે. આ સિવાય બીજી વાત કરીએ તો સૌથી મોટો સોલાર પાર્ક જે આપણે અત્યારે પાટણનો જે છે ચારણકાની અંદર છે, પણ બહુ ટૂંક સમયમાં એમનો રેકોર્ડ તૂટવા જઈ રહ્યો છે. જે ચારણકાનો જે સોલાર પ્લાન્ટ છે 650 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે, અને અહીં બનાસકાંઠાના વાવના રાધા નેસડા ખાતે એક સોલાર પ્લાન્ટ બની રહ્યો છે, જેનો જે વીજળી ઉત્પાદનની ક્ષમતા 850 મેગાવોટ જેવી છે. એટલે હજુ એનું ઉદઘાટન નથી, હજુ કામ ચાલુ છે. પરીક્ષા આવતા સુધી એનું ઉદઘાટન થઈ જાય તો એ પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે. એટલે રાધા નેસડા સોલાર પ્લાન્ટ યાદ રાખવા જેવો છે. આ સિવાય બેને સરસ વાત કરી કે જે કરંટ અફેરને લગતો એક પ્રશ્ન છે કે ડિસામાં ગુજરાતનો સૌથી મોટો ફ્લાયઓવર બની ગયો છે, તૈયાર જ છે. હવે ટૂંક સમયમાં માનનીય પ્રધાનમંત્રી ત્યાં ઉદઘાટન પણ કરવાના છે. તો એ જે ફ્લાયઓવર છે એ 3.75 કિલોમીટર લાંબો છે, જે ગુજરાતનો સૌથી મોટો છે અને ભારતનો બીજા નંબરનો છે. અને ભારતનો સૌથી મોટો પૂછાય તો જે હૈદરાબાદ અને સિકુંદરાબાદને જોડતો વિશ્વેશ્વરૈયા ફ્લાયઓવર છે, જેની લંબાઈ 11.6 કિલોમીટર છે. આ સિવાય બાજરીના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે. બટાકાનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાતમાં થાય છે. શાકભાજીનું ખાસ આવે તો શાકભાજીનું સૌથી વધુ ઉત્પાદન અને ઉનાળામાં સૌથી વધુ શહેર છે. સૌથી વધારે ખેડૂતો ધરાવતો જિલ્લો પણ બનાસકાંઠા છે. તોંબો, જસત ને શિશુ ને ખાસ મોસ્ટ આઈમ્પી ધાતુ વુલિસ્ટોનાઇટ છે, જે બેને કીધું કે જેનો ઉપયોગ કોઈ પણ ગાડીને ચમકવા માટે કે ટાયર્સના ચમત્કાર ચમકાવવા માટે થાય છે, એ પણ બનાસકાંઠામાં થાય છે. આ સિવાય બેને વાત કરી કે સિદ્ધરા જયસિંહનો જન્મ પાલનપુરમાં થયો હતો, દશેરાના દિવસે થયો હતો, અને ગઈકાલ કે બે દિવસ પહેલા જે ચર્ચા થઈ એમાં એમનું મૃત્યુ સિદ્ધપુરમાં મકર સંક્રાંતિના દિવસે થયું હતું, એટલે ત્યાં ઉત્તરાયણનું પર્વ પણ ઉજવવામાં આવતું નથી. આ સિવાય જે આપણા કવિ છે, લેખક છે, ચંદ્રકાંત બક્ષી સાહેબનો જન્મ પાલનપુરમાં થયેલો છે. કીર્તિ સ્તંભ છે, તેનું બીજું નામ વિજય સ્તંભ છે. અને કદાચ એવો પ્રશ્ન પૂછી શકાય કે જે કીર્તિ સ્તંભ છે તેના ઉપર કયા રાજાઓનો ઇતિહાસ લખેલો છે? તો જાલોર વંશના રાજાઓનો ઇતિહાસ ત્યાં લખેલો છે. કીર્તિ સ્તંભ પૂછાય તો પાલનપુર આવશે, કીર્તિ તોરણ વડનગર અને કીર્તિ મંદિર પોરબંદર. એટલે બધું કીર્તિ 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 આપણે ભેગું ન થઈ જાય એ થોડું ધ્યાન રાખશો મિત્રો. આ સિવાય જે બનાસકાંઠામાંથી 27 નંબર નેશનલ હાઈવે પસાર થાય છે એ પોરબંદર થી કરીને તે છેક અસમને જોડે છે. તો પ્રશ્ન એવો બની શકે કે પૂર્વથી પશ્ચિમને જોડતો ભારતનો સૌથી મોટો નેશનલ હાઈવે કયો? તો હાઈવે નંબર 27 આવશે. પછી જે પર્વતમાળાની વાત કરી તો જે અરવલ્લીની પર્વતમાળા છે
એનું સૌથી ઊંચું શિખર બેને જેમ જણાવ્યું એમ માઉન્ટ આબુનું ગુરુ શિખર છે. પરંતુ જો ગુજરાતનું પૂછાય તો આપણે યાદ રાખશું કે અરવલ્લીનું ગુજરાતમાં આવેલું સૌથી મોટું જે શિખર છે એ આરાસુરનું શિખર આવશે. આ સિવાય બનાસકાંઠાની કોંકરેજી ગાય ખૂબ પ્રખ્યાત છે અને એમાંથી પ્રશ્ન કદાચ એવો બની શકે કે કોંકરેજી જે ગાયનું દૂધ છે એમાં A2 મિનરલ મળેલા છે. હાડકાના રોગી અને કેન્સરના દર્દીઓ માટે રામબાણ ઇલાજ જેવો છે. ને ખાસ GPSC અને એક તલાટીમાં આ પ્રશ્ન પૂછાઈ ચુક્યો છે, પૂછાયેલો છે કે મણિભદ્રવીરનો મેળો, બેને વાત કરી છે છતાં થોડું રિવાઇઝ કરું કે મણિભદ્રવીરનો મેળો ક્યાં ભરાય છે, તો એ બનાસકાંઠાના મગરવાડામાં હશે. આ સિવાય મિત્રો જેમ ગીરની અંદર સિંહ દર્શનનો કાર્યક્રમ છે એમ બનાસકાંઠામાં પણ ટૂંક સમયમાં રીંછ દર્શન કાર્યક્રમની પણ શરૂઆત થવા જઈ રહી છે. અને છેલ્લે એટલું કહીશ કે જેમ કચ્છમાં માટે કહેવત છે કે કચ્છડો બારે માસે, બનાસકાંઠા માટે પણ કહેવત છે કે ઉત્તરમાં અંબાજી આસન ધીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, રણમાં બેઠી કરે રખો પણ નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો, રણ ગેલા રજપૂતો બંગા દુશ્મન પર ડંખીલા, વસુપતિ અહીંના વેપારી ખેડૂત છે ખંતીલા, રણ ગેલા રજપૂતો બંગા દુશ્મન પર ડંખીલા, સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસકાંઠો. અને મિત્ર છેલ્લે આપણે જાણીએ છીએ કે ગુજરાતનો સૌથી વધારે તાલુકા ધરાવતો જિલ્લો છે બનાસકાંઠા અને 14 તાલુકા છે. તો આને યાદ રાખવા થોડોક ડિફિકલ્ટ છે, તો એના માટે પણ એક નાની શોર્ટકટ કી છે, હું લખીને પણ પછી મોકલું છું, એક વાર સમજી જઈએ. એક નાનકડું વાક્ય જ યાદ રાખવાનું છે કે ધાનેરાનો દિલો અમીર થવા પોતાની કોંકરેજી પાડીને વેચવા દોંતાથી દોંતીવાડા જાય છે અને સારો ભાવ મળતો શાંતિથી સુઈ જાય છે. ફરીથી બોલું છું, ધાનેરાનો દિલો અમીર થવા પોતાની કોંકરેજી પાડીને વેચવા દોંતાથી દોંતીવાડા જાય છે અને સારો ભાવ મળતા શાંતિથી સુઈ જાય છે. આમાં બનાસકાંઠાના જે 14 તાલુકા છે આવી જાય છે. પેલો ધાનેરા છે, દી એટલે દિયોદર, લો એટલે લાખણી, અમીર થવા એમાં અમીર છે એટલે અમીરગઢ આવી જશે, થવા થ એટલે થરાક, વા એટલે વાવ, પછી કોંકરેજી તો કોંકરેજ તાલુકો આવી જશે, પાડી પાથી પાલનપુર ને ડી થી ડીસા ને વેચવા, દોંતા એ દોંતા તાલુકો છે, થી દોંતીવાડા, દોંતીવાડા પણ તાલુકો છે, અને સારો ભાવ તો ભા એટલે ભાભર ને વ એટલે વડગામ મળતો શાંતિથી સુઈ જાય છે. સુઈ મતલબ સુઈ ગામ. મિત્રો આભાર. સાહેબ ધન્યવાદ. એક મિનિટ અમરાભાઈ, આપણે સિક્સ સેન્સ ના પ્રણેતા જે પ્રણવ મિસ્ત્રી હતા એ પણ પાલનપુર ના હતા. બેને વાત કરી છે એમ પ્રણવ મિસ્ત્રી છે જે સંશોધક છે, સેમસંગ રિસર્ચ અમેરિકા સિનિયર વાઇસ, અમેરિકાના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ હતા. પછી રણછોડભાઈ પગી ભારતીય સેનાના સલાહકાર એવું કહેવાય, રાજીવ ગાંધી દ્વારા એમને બેસ્ટ વ્યક્તિત્વનો એક એવોર્ડ આપવામાં આવેલો છે. સાથે ગૌતમ અદાણીની આપણે વાત કરી. એ સિવાય શાયરોની ભૂમિ છે, સાહેબ પાલનપુરી હોય, શહીદ બંધુઓ હોય, ઘણા બધા વિશિષ્ટ વ્યક્તિઓ આપણે બનાસકાંઠા એમને આપ્યા છે. એ સિવાય અત્યારે હરિભાઈ ચૌધરીની અહીં મેસેજમાં મેં જોયું હાલ જ કે આપણે રાજ્યકક્ષાના ગૃહમંત્રી અને બનાસકાંઠાના સંસદ સભ્ય હતા. અત્યારના સંસદ સભ્ય છે પરબતભાઈ સભાભાઈ પટેલ. એક સર્ટિફિકેટ મેળવનાર પ્રથમ મંદિર છે ગુજરાતનું, ISO પ્રમાણિત 9001, એ પણ આપણે વાત કરશું. સંજય રાવલની વાત છે આ બધા. એ સાથે એક ખાસ કહી દઉં કે ગુજરાતનો પ્રથમ બાયો CNG બનાસ ડેરી દ્વારા આપણે ડીસામાં ચાલુ થયો છે, એ પણ એક નવા સમાચાર છે કે બનાસ ડેરી દ્વારા પ્રથમ વખત છાણમાંથી CNG ઉત્પન્ન કરી અને 955 કિલો ગેસ દૈનિક ઉત્પન્ન કરે છે. અને સાથે બનાસડેરીની બીજી શાખા આપણે દિયોદરના સનાદર ગામે 150 એકરમાં તૈયાર થઈ રહી છે, જે બનાસડેરી પાર્ટ 2 તૈયાર થાય છે. એ સિવાય હૈદરાબાદ છે, ઇલાહાબાદ છે, ઔરંગાબાદ છે, ઘણી બધી ડેરીઓ, કુલ 9 ડેરીઓ છે બનાસડેરીની પેટા શાખાઓ.
ઓકે, બીજા કોઈ મિત્રને પૂર્તતા કરવી હોય તો કરી શકે છે. અમે ભાઈ બોલો. સહી એક કહેવત છે, નાના વગરનો નાથી રોકાયેલા છે અને નાથાલાલ ગ્રામ ગામના નાથાભાઈ પટેલ ને પણ એક ગયામડીના સુઈ ગામ. ઓકે, એવો તો તાલુકાનું ગયામડી ગામ છે અને એની બાજુમાં એક કટાવ ગામ આવ્યું છે જેના કાકીજી મહારાજ ખૂબ પ્રખ્યાત છે. ઓકે, ભાભર તાલુકાનું કટાવ ગામ છે એટલે મોટા એવા તો ઇતિહાસ આપણે માટે ઘણો સમય જોઈએ છે. નાથા ગોધાને આપણે યાદ કરવાના જ છે. બારવટિયા લૂંટવા માટે ગ્રામડી ગામમાં આવ્યા ત્યારની હિસ્ટ્રી છે. એવી એવી એક નેનાવા ગામ છે ધાનેરા તાલુકાનું, એની પણ આવી હિસ્ટ્રી છે. બીજા કોઈ મિત્રોને પણ હું ખાસ બે જોવાલાયક સ્થળો જે છે એને આપણે ખાસ યાદ કરશું, અંબાજી અને બીજું છે આપણું સીમા દર્શન. તે વાઘા બોર્ડરના જેવો જ તૈયાર થયું છે. મિત્રો જનકભાઈ ગયા અઠવાડિયે જ હતા એટલે જે મિત્રો આવ્યા નથી એમના માટે ખાસ એક વખત વિનંતી છે કે એક વખત નડાબેટ તમે આવશો અને ટૂંક સમયમાં એટલે કે 15 ઓગસ્ટ ના દિવસે આપણે સંપૂર્ણ કામ પૂરું થઈ રહ્યું છે નડાબેટનું. સાહેબ નડાબેટ આવો તો વાવનું બીજું પણ કપિલેશ્વર, ધણીધર, મૂળેશ્વર પણ પ્રાચીન મંદિરો છે જે આ વિસ્તારમાં જ આવેલા છે. તો સીમા દર્શન આવો તો આ પણ પ્રાચીન જે મંદિરો છે, મૂળેશ્વર મંદિર છે જે પાંડવ વખતનું અને કપિલેશ્વર પણ બહુ પ્રાચીન મંદિર છે તો એની પણ મુલાકાત લેવા જેવી છે. બીઆર રાજવત તમે જે રજૂઆત કરી છે તમામ પીડીએફમાં લખેલી જ છે સાહેબ, પણ બેને શોર્ટમાં પૂરું કર્યું છે. કપિલેશ્વર મહાદેવની વાત કરી છે, કપિલ મુનિ દ્વારા પાંડવો વખતના 5 કુવા અને મંદિરનો ઉલ્લેખ કરેલો છે. મૂળરાજ સોલંકી દ્વારા બંધાયેલું પાડણમાં મૂળેશ્વર મહાદેવની પણ વાત કરી છે, બાજુમાં આવેલી વાવનો પણ ઉલ્લેખ કર્યો છે. ત્યાં સિવાય કુંવરીની વાવની પણ વાત કરી છે, પણ આ બધો લાંબો ઇતિહાસ ન થાય એટલા માટે આપણે થોડું ટૂંકું કર્યું છે, છતાં આપણે એક ગિલો આજે રહી ગયો છે. મિત્રો માફ કરશો. બનાસકાંઠા જિલ્લા વિશે બીજા કોઈ પૂર્તતા કરવા માંગતા હોય તો પ્રશ્નો કરી શકો છો, પૂછી શકો છો. હેલો. હા સર બોલો. બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલા ત્રણ વિસ્તાર જે મોટાના મેદાન તરીકે ઓળખાય છે. હા હા ઓકે, એ પણ સરસ જાણવા જેવું છે. બીજા કોઈ મિત્રને, ઈશાનું પ્રાચીન નામ દેવી ગામ છે, સાચી વાત છે. ઇસ્માઇલ ખાન દરબાર હલો. હેલો બોલો સર. આ જુનાડીસાના મંદિરનો ઉલ્લેખ થયો સાહેબ. હેલો. કયા જુનાડીસાનું મંદિર? સિદ્ધાંબિકા મંદિર જે 1000 વર્ષ જૂનું છે, રાજા સિદ્ધરાજ જયસિંહના કુળદેવ. ઓકે સર. હેલો. એવી એવી માન્યતા છે કે જે ભાખરના ડુંગર ખરા ને, જે દાંતીવાડા ભાખરના ડુંગર, ત્યાંથી છેક સિદ્ધાંબિકા મંદિર સુધી એનો ડાયરેક્ટ જ્યોતિનું દર્શન થતો, એવી પ્રાચીન વાર્તા છે. ઓકે, દંત કથા કહેશું આને આપણે. હા પીસી સાહેબ, બનાસની રેત પ્રખ્યાત છે, હો ગાડી ભરી જજો.
ચાલો તો મિત્રો આજે